આપણે શિયાળાની સિઝન આવી ગઈ, ફાઈટર બધા કમ્પ્લીટ સર્વિસ કરાવી દીધો. હવે જે ના આવું હોય ભાડા લઈ જાય. ભાડું એક ફાઈટર 10,000 રૂપિયા ભાડું લેવાનું છે. જો લગી સિઝન ના પતે તો લગી એમના જોડે રાખવાનું. હવે ગરાક આવે એટલી વાત જોઈ રહ્યું એટલે હવે હાલવાનું ચાલુ કરી દઉં. બધા ફાઈટર તો રિપેરિંગ કરી દીધો. કામકાજમાં કમ્પ્લીટ આપણે ક્લિયર જ હોય. ખાલી એમને ડીચર પાઈ હેન્ડલ જ મારવાનું રહે. આપણે આને તો રેટ ફિક્સ જ 10,000 જ રાખવાનું. પણ જેના નહીં 7,000 રૂપિયા હાલે તો એમાં ભાડું હાલો. પણ આ મોટા તો 10,000 ફિક્સ જ રાખવાનું છે. એટલે મારું બધું આ મરચી વેલાતી જાય. હવે પીવડા ઉપર આવી ગઈ છે. મરચા બાકી છે પણ હવે પીવડા ઉપર આવી ગયા. ગલગોટા સારા થયા. જો હજારી ગલ નો ભાવે સારો આવે છે. પણ હું એવી ઈચ્છા કે ઉનાળામાં તો બીજા વાવા જ છે અને પછી માર્કેટમાં મોકલાઈ દેવાના. ભાવ સારો આવે છે એટલે વાંધો નહીં આવ્યો. ટોમેટો કમ્પ્લીટ થઈ જાય. કાચો છે પણ હજી કામકાજમાં રેડી રાખવાનું બધું. અલ્યા તારી પબ્લિક કે માટલું ભરાવ તો તમારે મરચે નજર ના લાગે. અને માટલા ચો ભરાવાની જરૂર છે તો ભરાય પબ્લિક ના કહેવાનું. પણ હું આખો કાર્ય તો મરચી નું થવાનું હોય. પબ્લિક ને હું તો સમજાય થાકે. પબ્લિક કે ના કે ભરાવું પડે એટલે કે ભરાવી પાતા હું કરીએ યાર. અમે હવે શિયાળો આવી ગયો. આપણે ઘઉં આવવાની તૈયારી કરવી છે. બીજું કોઈ નહીં. આ બધા શેતર શેરાઈ દઉં. આ કુડા લેવડાવી પછી ઘઉં બહુ આવી દઈએ શાંતિ. તારા શાંતિ કે એટલે મરચીનો તો ભાવ સારો આવે. આપણે 15 તો વાણંદ માર્કેટમાં જઈને આલ્યા 1150 રૂપિયા ભાવ આવ્યો છે કમ્પ્લીટ. હવે મરચી તો વાંધો નહીં. પીવડાવશું હવે. એટલે થાચે હવે થોડી આરામ કરીએ. ટાઈ છે ચોક એક બસ સાઈડો મિલાઈ દે ભાઈ. પેલું આવો કો હા થાકી જાવ. કેટલા વાગે ટાઈમ જોવા દે મારું. 12:39 થઈ ગયો તો વાંધો નહીં. એમાં થોડી વાર આરામ કરીએ. પછી 3 વાગે સુધી ઊંઘવાનું. પછી ઉઠવાનું. પછી કામકાજ ચાલુ કરીએ બીજું. હા બોલો. મારી વાત કર પણ કારુબાના ખેતરમાં હો ને મરચી વાયેલી હો. પૂરા ભેગા કરેલા પડ્યા હો. અને પેલી સાઈડ પાછળની સાઈડ જો હે ને એટલે ગઠ્ઠા ને બઠ્ઠા બધું પડ્યું. શું પડ્યું? ગઠ્ઠા બધું. આપણે ગમે તે કરી ગઠ્ઠા એવું આપણે લાવવાનું હો. અને થોડોક મરચો લાવવાનો હો. એવું કરે હો તમે હો ને મરચો તો એમને વાયો હોત ને આવી મરચો થઈ ગયો. મારા વાત હતો એમને ખબર ના પડી. જો ચોરી કરો ને શું કીધું આપણે બેનો ચોરી કરવાની. હું જવું આમ પેલા ડુંગરભાઈ ના ખેતર સાહેબ તમે કારુબાન ખેતરે જો બરાબર. હું જોતા તમે જો મારી વાત વાપરો. એમને ખબર ના પડી. જો કે એના ખેતરમાં ગમે ત્યારે એમના મશીનો પડે હોય ને એટલે એના ખેતર અને એવું લાગે ને કે ઉગ્યા હોય કે ખાવા ખબર ના પડી. જો છે એમને ખબર ના પડી. તો એના મરચા જે હોય ને લઈ મશીન જોવાનું. મશીનનું કોઈ ખુલી ગયેલું પડ્યું હોય ને લઈ જ લેવાનું. આપણે ભંગારમાં વેચવાય મતલબ બધું આપણે ચોરી કરી જીવાભાઈ નાઈ જાય. હા જો મોટો ચોરી કરી અને મોટો હાથ મારો. હા ગમે તેને પણ ચોરી તો કરવી કરવી. મોટો હાથ મારો જો તો હાથો ને મારો તમે જો. ચોરી તો કરે. મોટી ચોરી કરું ગમે તેની પણ કરવી તો હજ. કોઈના લગભગ મશીન બધું પડ્યું એમના મશીન પાડતું નહીં. કોઈ પાડે નહીં. હારું ત્યાં લોટ હોય રહ્યો. હોય રહ્યો
ડબના કશું મને ચોરી તો કરવી પડે મોટી ડબના કશું આવે નહીં કોમ જ જો મને મશીન આટલા ભેગો કરે હા એક દાડે વેચી મારું બધા ભેગો કરીને અમે ગાડી ભરાઈ દઉં હા ગાડી ભરાઈ દઉં ચલો મશીન ભેગો કરે હા ઓ ભેગો કરે અને મશીન તો વેચી મારું બધો આ 1 2 3 10 બધું વેચી મારું વેચી તો મારો હાનો ભલે હુઈ રે તો હુઈ રે મારો હું એને રાતે ભલે હુઈ રે વેચી મારે ચોરી તો કરવી જ છે આ મશીન તો મારે એકલું ઊંચું થતું નહીં ગભા મૂકીને લઈ જાઉં પણ ઊંચું થતું નહીં એમાં શું કરું ઊંચું તો કાંક કરવું પડે આમાં મારા આય નહીં ઊંચું થતું હાથ તારી હાર્યું ના હારતું તો માલ હા જો આટલો માલ તમે લઈ જાણો બે હાલત જો તમે જો હું થોડું સોરવાનો આમાં શું કરું ખબર અત્યારે હંતર દઉં વળતા લઈ પણ દોહું ઉઠે ને એટલે આલ્યો ને અહીં હંતર દે જોવો નહીં ને થાય વળતા લઈ જઈ ચોરી તો કરી દઈએ જેવી રીતે નહીં ચોરી કરવાની ચોરી કરે મોટી ચોરી કરવાની જેવી રીતે નહીં કરવાની કોઈ જેવા ત્યાં ચોરી કરવાની ભૂખ લાગી મરચું બરચું ખાવું પડે ભૂખ તો બહુ લાગી જબરજસ્ત હવે ઘર જઈને જોજો હા જોજો બહુ તીખું હા જબરજસ્ત મસ્ત સુંગત મરચા કરતા પણ ગુલાબની સુંગત હા હા પાણી સુંગત આ મરચું ના ખવાય તીખું પણ પાણી સુંગત હારી હા મારા તીખું તો લાગ્યું ભલે લાગ્યું પણ એક બીજું મરચું ખા દે બહુ તો મરચું પાંચ એવું મરચું તું કલાક 105 પીવું હોય પાણી આ સપડામાં પાણી કોઈ પાણી નહીં રાખી પાણી તો નહીં મળે હા પાણી તો ના મળ્યું આ તેલ હ અને આ મીઠું મળે મીઠું તો થોડું ખાવું પડે તીખું તો લાગ્યું જ છે આપણે ફૂલ મૂકવા દે ને તમને મરચું ખાધું અને તીખું લાગ્યું હે ભાઈ પાણી ના મળી તો મીઠું કે પાણી જ કહેવાય પંતી વળી ભલે પાણી ના મળે તો કોઈ નહીં ડબલું કરે ખબર પાણી હલ કોઈ દેખાતું નહીં કોઈ દેખાતું નહીં ડબલું કને ખખડાય તને એ કૂતરું બૂતરું આવ્યું હે ને હું કરે આ ડોહલો મને જોઈજો તો નહીં ને જોઈજો હોય તો જબરજસ્ત થાય પણ જોવો નહીં તો સારું હોય જોઈજો હોય તો દેખાકો જો તો નહીં જોયો મને તો નહીં જોયો ધણી આર્યો હુઈ જો ડોહલો અને પાહો જોઉં પાહો ચોરી કરો હા પાછી ચોરી કરો પાહો હુઈ જ જો અરે હા
બખડ તો નહીં લેવું આને પાઇપ તો લઈ જ દો પાઇપ ઉઠાવ બખડામ તો કશું પૈસા આવશે નહીં પૈસા નહીં બખડામાં કશું વજન હોય નહીં લોખંડ આટલું હોય આખું પાઇપ ઉઠાવ બોટલામ તો મારો વજન બહુ ડોળો જાગી જતો પાઇપ તો હંતા દો ડોળા ને તો ખબર સવારે પૂરા ભરવાય ને એટલે લઈ જઈએ એનો ખડોલ હોઈ ગયું દેખાય જ નહીં કોઈનો હું કાંઈ પૂરા ભરવા આવું પછી લઈ જાઓ આ હું ખબર પડે કાલ આવું પૂરા ભરવા આમ પછી લઈ જજો તમે આટલું હોત હોઈ ગયો હો ટોમેટો તો ચોરી કરું પાઇપ તો હંતાડી દીધો હવે આ ચોરી તો બરાબર થઈ જાય અમે ટોમેટો ચોરી કરવી મને તો ધ્યાન આરી મરચું મેં ખાધું અને પાણી પીવા ગયો ને એકમાં તીખું લાગ્યું આમાં મરચો ખાવા નહીં અમુકો અંદર સારું વાયેલું હોય ને ડોહલાય એ રહ્યું કોઈ ટોમેટો વાયા હોય લગભગ એ તો ટોમેટો ખેલું પણ આ ડોહલાને તો અમે તમારે મરચું નહીં ખાવું જાતે આ જે મરચો ખાધી એમાં લોચવા ગયા તાણે અમે હું તો જાઉં અમે તો ચોરી તો કરું ચોરી કરું પખડ અંતરે તું તો આ ડોસીનો કહું ને બપોરે નહીં જાઉં મારા હતા મોન્ટી ઊંઘવા દે તો એ મોન્ટી નહીં કે ના બેહો એટલે પૂરા લઈ આવો આને ઉતાવળમાં ચારી તો ના લેવા દીધું અને આ એક તો દોયડું લઈને મોકલ્યો કે ના તમે જેમ પૂરા બંધ્યા હા હવે શીખર ડોસીને હું કેવું પણ ઘરે ખા અરે એવી પાકી ને અરે આ કાર ઉભા તો આખો ડાર એકનો આયા માં તો પૂરા નહીં બાંધી દેવા થોડા કા ભારો ત્યારે જો લાઈન ઊંઘ્યા ફોનમાં મારે કરવા દે અલ્યા ઉઠો ઉઠો હું કરો જો યાર અરે હું કહું આખો દાડો લઈ દે આપો તો રાત દાવ આ મશીનો હાથ આવતા નહીં તો ભાડા આપો ને બધા એવું આપડે લેવાનું હોય ઘઉંમાં યાર ચઈ લેવાનું મોટું રાખવાનું માટું યાર અરે 10,000 ભાવ હોય તો ઓહો 10,000 રૂપિયા ચેલું રાખવાનું સીઝન પર તો આવું એવું અને વાપરો મારે પૂરા બાજુ પડ્યા હતા રે ધ્યાન રાખજો બા હા ધ્યાન જ અને હવે ઊંઘશો નહીં હું પારો બાંધવા આવ્યો તે ઉપરાવો હેડો અરે બાંધી દે પછી મને ઉઠાવ ભાઈ હેડો ને તમે દોરી મને પેલું બંધાઈ દો એટલે પારો ઓહો હા ઉઘાડો ઉભા થો હું અહીં બંધું અરે બંધો હા સારું બા અલ્યા કોના ઉઠાડો મોહન એટલે આરે પૂરા મેલું
જે મેલો મેલો ઓહો. ઊંચી થાય એવું કર રાખજો પાના હા રા, એ મેલો ને એક બે અરે હું લે પાઇપ તો મારો તમે હંતાડેલો ભાઈ અરે આવું આ પાઇપ તો મારો હ અરે મેં નહીં હંટાડો યાર તાન આ તમારો ભાઈ બા પાઇપ તો મારો જ છે ને તાન તમે અહીંયા પાડોશી થઈને આવા ધંધા કરો ના પુગાય ભાઈ મને અરે મારી કાળી ડોસીન જોગર મેં નહીં હંટાડો કારું બા હતું યાર તમારા ક્ષેત્રમાં આવ્યો છો તાર મારો પૂરો આ આ હું તો પાઇપ પૂરા બંધવાડો હા બે આવો માટે આ મેં નહીં હંટાડો યાર તમે અહીંયા આવું ના ચાલે યાર જીવાજી તમે આવું વડીલ થઈને તમે ચોરી કરો એ તમને પોહાય અરે યાર હાથું કહું ભાઈ યાર મેં નહીં હંટાડ્યું યાર અને તમે અહીં આખો દાટો હોય મેં ત્યાં હંટાડ્યો ગયો હવે તો મને ખબર હું હુઈ ગયો તમે આઈને લઈ ગયા હોય તો ના યાર હાથું ભાઈ કાળી ડોસીની સોગન મેં નહીં હંટાડ્યું યાર હવે હું તો આખા ગામમાં તમને સાવા કરવાનો અરે યાર આવું નહીં યાર કારું બા મેં નહીં હંટાડ્યું યાર હાથું ભાઈ તમે તો યાર જો યાર તમે મને જોયો હંટાડો એ તો હુઈ ગયો મને ચોય ખબર હોય તમે લઈ ગયા કે ના લઈ ગયા હોય અરે યાર અરે તો યાર મેં નહીં હંટાડ્યું યાર તમે તમને ઉઠાડ્યા આવું લેવા મને નકર પાઇપ લેવા હોત હું ના લઈ જાવ મને નહીં ખબર યાર મારા ને જો ને તમે મને ચોર હો ચાલે તો હું તો તમારા આખા ગામમાં તમને સાવા કરે અરે હું તો રોડ્યાલો યાર હું તો ચોર ને પકડું યાર એ તમારે જોવાનું મારે એવું લેવા દેવા તો તમે તમારા ક્ષેત્રમાં મળ્યો અરે યાર તમારો ઉપરા માણસ જ કોણ હોય યાર મેં તમને ઉઠાડ્યા તો યાર મને પારો ઉપરાવતો તમે તો માર નામ દેવા યાર તમારા ક્ષેત્રમાં મળ્યો કોઈ અને હું ડોસી સ્વાગન ખાઉં તો આ તમારો વિશ્વાસ નહીં થતો હવે એ કાર મુઠીના સોગન તમે કહો તો મરવા પડી અરે પણ એ તો જેવી એ મરવા પડી કે અમારવા પડી પણ હું એની સ્વાગન ખાઉં નહીં યાર તમારે અમે મરી જાય એવી જ છે હું જુઠ્ઠી કરું લેવા દેવા અરે આ યાર મારે કોઈ નહીં હું તો આખા ગામમાં તમને સાવા કરે હું તો પાઇપ લઈને આડ્યો હવે અરે યાર ઉપરાવાનું હો એ ઉપાય નકર તેલ લેવા ગયો યાર તારી ઓ મારી કાળી ડોસી સ્વાગન કારું પારું માર નામ દે હાલે મારે ચોરના તો ગોઠવો જ પડે મારે નકર કારુભા મારું નામ બદનામ કરી નાખશે આખા ગામમાં મારે કારુભા ગોઠવા પડે એ કારુભા હા મેં નહીં લીધું યાર હાચું ભાઈ યાર તમે યાર વિશ્વાસ કરો યાર તમારા ક્ષેત્રમાં મળ્યો ભલા માણસ અટાઉન્ડી આપણે બે જોડે રહ્યા અટાઉન્ડી કશું થયું યાર અને હવે તમે યાર માર નામ દેવા યાર હવે તો મને ખબર તો ભગવાને રાજી કરે તો બતાવ્યું ના કરે તમે તો આખી જિંદગી મારું ગહી જ નાખ્યો ને જોરી રહી અરે નહીં કહ્યું યાર એ હોય કારુભા હા બરાબર બરાબર ચોર મળી ગયો સહ તમે કોઈ ટોમેટી બેનવાનું કીધું કોઈ બાપાને નહીં કીધું મેં તો. નહીં કીધું ના, કોઈ નહીં કીધું. ચોર મળી ગયું ચોકન અહીંયા જો તમે ટોમેટી લે આ તો પેલો ચિયો લે યાર જે હોય તમે હાલ ઈના જોડે હેર હેર અરે હેરો. પાકો નહીં પાકો થારું પાક લઈ લે તારું બાજુ આલા આવ્યો બરાબર જલ્દી કોના આઈ ગયો હે કોમુ જો અલે આ તો પેલો અરે આપણે ભાઈ દારૂ રહ્યો અલે હે ભલા મોણા તું તો અહીંયા લે આ હું કાઢો રો ટોમેટો પાકો તો જો તો લાલ લાલ હોય તો લઉં જોતો રહી હે ચોરી કરતો રે ચોરી કરતો એ તમને એ સાચું બોલ પાઇપ કાનો લીધો તી હે ઉપર બરાબર મારા પૂરા જે પાઇપ હંતા તું એ કે હો તો હંતાડ તો જો આયુ જતો અલ્યા આરે જતો બોલ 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 ચમ હંતા રે એટલે મારો 10 રૂપિયા પૈસા નતા હા દારૂ પીવા માટે તારા દારૂ લીધે અમારા બેનો સંબંધ આખો જિંદગીનો બગાડ ખબર પડા દિયો હા અમે પડોશી હે અને આ મારું નામ આલતા રાખે પાઇપ તમે પૂરા હતા હંતા રહ્યો એ મેલ્યો ભાઈ એવું તો હંતા પૂરા તો મેળવાન આવતો રો પાઇપ તો એને પડ્યો હે ને હું પડ્યો હો એ પડ્યો હારું હું પૂરા બોઠો આવ્યો નગાઉ તવન તું તો વેકીત માર ને બધું બુડા હાચું બોલ અટાઉન્ડી ચેલી ચોરીઓ કરી સાચું બોલ હાચું બોલ ચેલી ચોરીઓ કરી અટાઉન્ડી અમને મશીન ના બધા જે હતા ને બધા વેચી મારે મેં એ હાય. દાગીના મશીન ના દાગીના ક્યાં કારુબા અલ્યા તું તો તારી માર અરે કારુબા હાથ કરી મરી જાય હે દે હટ ઉપર મારા દિયો પકડો આગળ લે હું કર્યું હાચું બોલ આ મશીન ચોરી કરી હું કર્યું બોલ મશીન પેલા શું કે અહીં ચોરી ખબર નહીં
ખબર નહીં પડતી ખબર નહીં પડતી એ દાગ ને થોડા કતા કિલો જેવા અરે તારા પીવાનો પીવા મારા આખી પેલી એ થાય ખબર પડે બસ તને? કિલો તમે વેચ- બેહો નહીં ને તો તમને કારું બાના કિલો જેવા હતા વેચી મારે પાઇપ મારે વેચવાનો હતો પણ આ શીખે કોને ખબર પડે કોને ખબર પડી આ મને ખબર લે, આ પડી તો હવે મને પૂરા લેવા એ તમે મને જગાડ્યો તમે એટલે અમારે વળી ભાડું યાર ભરવા. કોકનો અહીંયા કહેતો પણ આ હતો. મૂર્ખા તને ખબર નહીં પડતી આવડે તું બધાનું ચોરી કરી અને નામ બીજવાનું આવે ઓડો. અમારે આખી જિંદગીનો સંબંધ બગડ તારા 20 રૂપિયા પોટલી દખી અમારે આખી યાર ઇજ્જતની માફારા તું લે. આ તો હું કહેવાય કે આખા ગામમાં તમારું નામ પેલા નાખું ચોઈતા તેને લીધે મારું નામ બગડો મારું નામ બગડો અમે એમ કરો મને માફ કરી દો હું માફ કરી લ્યો તને આખા ગામમાં લારી ઉપર બેહાડી દોરાવે લે આપણે બોધો પડશે વાનો બાંધો લઈ લે બોલા હા ના પેલા સાપાન થો એટલે રાહ દો ને કરો ભાઈ આપણા ગામના સરપંચ ને બોલાવો ડુંગર ભાઈ એટલે રાહ દો નહીં કોઈ બોલાવે કશું નહીં અમે મને કરું છું આજે કાઢતું નહીં જો આજ તઈ પકડો તો તલામાં નાવે ડુબેરી મેં માઈ ના દીયો લે આવડે નહીં ભૂલા હું તો કહું સરપંચ ને બોલાવો એટલે ના બોલો આમ કઈ ટૂંપો દઈ દે જે ટૂંપો તને આમ કઈ આમ દઈ દે લે હું કહું ને સાપરો બોલાવો ડુંગર પાડા સરપંચ જેટલો કોક ન્યાય કરે નકા આવા ચોઈન્ટારો તમારા સાપરે સરપંચ નવરા ના તમારી હોય તો વાત બાપ અભરા. એનો બોલાવીએ ફોન કરી પણ મારી વાત સાંભળો. એક કોમ કરો આને તો સાપરો લઈ લે બંધે ઓહો. બંધે નો લઈ લે એટલે પણ એટલે નગા પતાઈ દે એટલે રાહ દો ખાલી કોઈ ગામમાં ખબર પડે આ તું ચંપલ પહેર તારી ગામમાં ને આખા ગામમાં ખબર પડે લે, તમે બધું આ ચોરી કોક કરે હા પણ નાટક સાપરો બનતો સાપરો લે આપણે બંધો સાપરા બંધો